हेलो एंड वेलकम बैक टू जीपीएससी लर्निंग। विद्यार्थी मित्रों, आज आप आवड़ी लेक्चर में आइस मैजिक वीक 45 एट के तारीख 31/10/2021 थी 6/11/2021 करंट अफेर्स एमसीक्यू क्विज जोवाना छे। सो विदाउट अ फर्दर ड्यू लेट्स स्टार्ट द वीडियो। दर वर्षे 31 ऑक्टोबर रोज भारत अथवा तो विश्व में नीचेनामांथी क्या दिवस की उजवणी करवामां आवे छे? आनो आंसर आवशे उपरोक्त त्रणेय एटले के ऑप्शन डी। राष्ट्रीय एकता दिवस राष्ट्रीय स्तरे एटले के भारत लेवले उजवामां आवे छे। विश्व बचत दिवस और विश्व शहर दिवस ए वैश्विक रीते उजवामां आवे छे। भारत में 31 ऑक्टोबर क्या दिवस तरीके उजवाय छे? आंसर शुं आवशे? तो के सरदार पटेल जन्मदिवस तरीके। आज जन्मदिवस एटले के सरदार पटेल जन्मदिवस राष्ट्रीय एकता दिवस तरीके अने श्रीमती इंदिरा गांधी की पुण्यतिथि तरीके एटले के ऑप्शन डी आंसर आवशे उपरोक्त त्रणेय बराबर। भारत में श्री सरदार पटेल जन्मदिन 31 ऑक्टोबर राष्ट्रीय एकता दिवस तरीके क्यारथी उजवाय छे? आनो आंसर आवशे 2014 कोने शुरुआत करी हती? तो के पीएम नरेन्द्र भाई मोदी। हाल में 31 ऑक्टोबर 2021 रोज श्री सरदार वल्लभ भाई पटेल केटलामां जन्मदिवस की उजवणी करवामां आवी? आनो आंसर आवशे ऑप्शन सी 146 एटले 146 मां। आज दिवस हतो राष्ट्रीय एकता दिवस, आ वर्षे तेनी राष्ट्रकक्षा की उजवणी क्या करवामां आवी क्वेश्चन पूछवामां आवे ने तो आनो आंसर आवशे केवड़िया। क्या आवेलू छे? तो गुजरात में आवेलू छे। जिल्लो कयो आवेलो छे ए तमारे मने कमेंट बॉक्स में आंसर आपवानो छे। जोईए छे तमारे मने केटला ने आवड़े छे। नेक्स्ट छे 31 ऑक्टोबर 2018 ना रोज वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी द्वारा अनावरण करवामां आवेल प्रतिमा स्टेच्यू ऑफ यूनिटी नी ऊंचाई केटली छे? आनो आंसर आवशे ऑप्शन सी 597.113 फूट। सरदार वल्लभ भाई पटेल की विश्व की सौथी ऊंची प्रतिमा स्टेच्यू ऑफ यूनिटी गुजरात नर्मदा जिल्ला ना क्या तालुका में आवेल छे? आनो आंसर आवशे ऑप्शन बी गरुडेश्वर। सरदार वल्लभ भाई पटेल की विश्व की सौथी ऊंची प्रतिमा स्टेच्यू ऑफ यूनिटी नर्मदा नदी ना क्या बेट पर आवेल छे? आनो आंसर आवशे ऑप्शन डी साधुबेट। श्री सरदार वल्लभ भाई पटेल की विश्व की सौथी ऊंची प्रतिमा स्टेच्यू ऑफ यूनिटी नो शिलान्यास क्यारे करवामां आव्यो हतो? मोस्ट आईएमपी कही शकाय तेवो क्वेश्चन छे। आनो आंसर आवशे ऑप्शन ए 31 ऑक्टोबर 2013 मां। याद राखजो 2013 मां। आगळ छे सरदार वल्लभभाई पटेल नी प्रतिमा स्टेच्यू ऑफ यूनिटी ना मुख्य डिजाइनर कोण हता एटले के शिल्पकार कोण हता? तो तेनो आंसर आवशे श्री राम वांजी सुथा। सरदार पटेल नी विश्व नी सौथी ऊंची प्रतिमा स्टेच्यू ऑफ यूनिटी ने कई धातुनुं आवरण चढ़ावामां आव्युं छे? आंसर आवशे ऑप्शन सी काशानो। विद्यांचल पर्वतमाला अने सातपुड़ा पर्वतमाला वच्चेथी कई नदी पसार थाय छे? मोस्ट आईएमपी कही शकाय तेवो क्वेश्चन छे भूगोळ माटे। आनो आंसर आवशे ऑप्शन सी नर्मदा। विद्यांचल अने सातपुड़ा वच्चे आवशे नर्मदा बराबर। सरदार वल्लभभाई पटेलनी प्रतिमा स्टेच्यू ऑफ यूनिटीनी पाया साथेनी ऊंचाई केटली छे? पाया साथेनी ऊंचाईनी वात करवामां आवे ने तो ऑप्शन बी आवशे 240 मीटर। આગળનો ક્વેશ્ચન છે કે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યારે થયો હતો? ઓપ્શન એ આન્સર આવશે 31 ઓક્ટોબર 1875। સરદાર પટેલને છઠ્ઠા ધોરણમાં ક્યાં ગુજરાતી શિક્ષકે શિક્ષા રૂપે 200 પાડા લખવા આપ્યા હતા? ઓપ્શન એ છોટાલાલ માસ્તર। સરદાર વલ્લભભાઈ પટેલની પોતાની વકીલાત ક્યાંથી શરૂ કરી હતી? ઓપ્શન સી આન્સર આવશે ગોધરા। ગુજરાત વિધાનસભા ગૃહનું નામ શું રાખવામાં આવ્યું છે? આનો આન્સર આવશે વિઠ્ઠલભાઈ પટેલ ભવન। વિઠ્ઠલભાઈ પટેલ કોણ હતા? તો કે સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ હતા। એ સરદાર વલ્લભભાઈ પટેલ કઈ રમતમાં માહિર હતા? ઓપ્શન સી આન્સર આવશે બ્રિજની રમતમાં માહિર હતા। સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ ક્યાં સત્યાગ્રહથી મળ્યું હતું? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન। આનો આન્સર આવશે ઓપ્શન એ બારડોલી। હવે બારડોલી સત્યાગ્રહ છે ને એ વર્ષ 1928 થયું હતું, તે પણ તમારે ધ્યાનમાં લેવાનું છે। બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયું હતું? મેં તમને આન્સર આપી દીધો 1928। આગળ છે 1923 નાગપુર ઝંડા સત્યાગ્રહનું નેતૃત્વ કોણે કર્યું હતું? ઓપ્શન સી આન્સર આવશે સરદાર વલ્લભભાઈ પટેલ। બોરસદ સત્યાગ્રહમાં પુખ્ત વયના દરેક સ્ત્રી પુરુષો પાસેથી માથા દીઠ કેટલો વેરો લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું? તો ઓપ્શન સી આન્સર આવશે 12 રૂપિયા અને 7 આના। આ કોના દ્વારા લેવામાં આવતો હતો? તો કે બ્રિટિશ રાજ દ્વારા। દાંડી યાત્રા પૂર્વે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની ધરપકડ ક્યાં ગામથી થઈ હતી? તો આ ક્વેશ્ચન પણ બહુ વખત આવી ગયો છે એક્ઝામમાં અને પાછો રિપીટ થઈ શકે છે, કોન્સ્ટેબલને એવી એક્ઝામમાં આ ક્વેશ્ચન આવી જાય છે। આનો આન્સર આવશે ઓપ્શન સી રાસ। દેશી રજવાડાઓના ભારતમાં વિલીનીકરણ સમયે કયા રાજ્યોએ પોતાનું રાજ્ય સૌપ્રથમ ભારત સંઘમાં સોંપ્યું હતું? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ઓપ્શન બી શ્રી કૃષ્ણકુમારજી બરાબર।
ક્યાંના છે રાજવી? તો કે ભાવનગરના. અહીંયા જે એ જ ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે કે મહારાજ કૃષ્ણકુમારસિંહજીએ જેમનો સૌ પ્રથમ પોતાનું રાજ્ય ભારતસંઘમાં જોડવાની સહમત દર્શાવી તે ક્યાંના રાજાના રાજા હતા? તો કે ઓપ્શન સી ભાવનગરના. બરાબર. ભારત દેશના મહાન પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન કઈ સાલમાં એનાયત થયો હતો? આનો આન્સર આવશે ઓપ્શન સી, વર્ષ 1991માં. હવે આ જ વર્ષે છે ને તેમની સાથે એક બીજા મહાનુભાવને પણ ભારત રત્ન આપવામાં આવ્યો હતો. તેમનું નામ શું છે તે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આગળ છે કે સરદાર વલ્લભભાઈ પટેલને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે. આ બિસ્માર્ક એટલે કે ભારતના બિસ્માર્ક તો સરદારભાઈ પટેલ જ, પરંતુ વિશ્વના જે બિસ્માર્ક તરીકે ઓળખાય છે તે કોણ હતા અને તે કયા દેશના હતા? તો આનો આન્સર આવશે ઓપ્શન બી, જર્મનીના હતા. હૈદરાબાદને ભારત સંઘમાં જોડવા માટે કરવામાં આવેલી લશ્કરી કાર્યવાહીને કયું નામ આપવામાં આવ્યું હતું? તો આનો આન્સર આવશે ઓપરેશન પોળો. તમે ધ્યાન આપજો કેમ કે બધી માહિતી પરીક્ષા લક્ષી છે. સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધી બાપુ, સુભાષચંદ્ર બોઝ આ બધા મહાનુભાવોમાંથી હંમેશા ક્વેશ્ચન પૂછવામાં આવે છે અને ખાસ કરીને ક્લાસ થ્રીમાં તો ઘણા જ ક્વેશ્ચન આવે છે કે તમે આને સ્કીપ ના કરી શકો. બરાબર છે. નેક્સ્ટ છે ધ સ્ટોરી ઓફ ધ ઇન્ટિગ્રેશન ઓફ ધ ઇન્ડિયન સ્ટેટ્સ. પુસ્તકના લેખક કોણ હતા? ઓપ્શન બી આન્સર આવશે વીપી મેનન. આ વીપી મેનન છે ને એ સરદાર વલ્લભભાઈ પટેલના સેક્રેટરી અથવા તો સહાયક તરીકે કામ કરતા હતા. ક્યારે? તો કે દેશી રાજ્યોના જે વિલીનીકરણ કર્યું ને આપણે તે બાબતમાં. આગળ છે તાજેતરમાં કોણે લોંગ રેન્જ બોમ્બનું સફળ પરીક્ષણ કર્યું છે? બે સંસ્થા હતી, એક છે ડીઆરડીઓ અને બીજી છે ભારતીય વાયુસેના, જેને IAF તરીકે પણ ઓળખવામાં આવ્યું છે. અને આનું પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું છે? તો કે ઓડિશાના જે બાલાસોર છે તેના ટેસ્ટ રેન્જમાં. બરાબર છે. અને ચાંદીપુર ટેસ્ટ રેન્જ તરીકે પણ ઓળખીએ છીએ આપણે તેને. વધુમાં આ જે શું કહેવાય લોંગ રેન્જ બોમ્બ મિસાઇલ છે એ ડીઆરડીઓ અને ભારતીય વાયુસેનાએ પરીક્ષણ શરૂ કર્યું છે. એટલે આ જે બોમ્બ હશે એ કોના માટે હશે? તો કે ઇન્ડિયન એરફોર્સના જે પાયલટ વિમાન છે તેના માટે. બરાબર. ફાઇટર વિમાન માટે જ આ બોમ્બનું પરીક્ષણ કરવામાં આવ્યું છે અને તેમાંથી જ આ લોન્ચ કરવામાં આવશે, એટલું પણ તમારે ધ્યાનમાં લેવાનું છે. આગળ વધીએ. વિશ્વ સાકાર દિન અથવા તો વર્લ્ડ વીગન ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ આન્સર આવશે 1 નવેમ્બર. તાજેતરમાં ચર્ચામાં રહેલ ફ્રીગેલ તુશીલ શું છે? ઓપ્શન એ આન્સર આવશે ભારતીય નૌકાદળનું જહાજ છે. હવે જહાજ પણ કેવું? તો કે ફ્રીગેટ છે. તાજેતરમાં ભારતીય નૌકાદળનું જહાજ તુશીલને લોન્ચ કરવામાં આવ્યું હતું. તેના સંદર્ભે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? અહીંયા આન્સર શું આપેલો છે? તો કે ઓપ્શન ડી, તો કે 1, 2, 3 અને 4 આ બધા સાચા છે. પ્રથમ વિધાન એવું કહે છે કે તે P-11 35.6 વર્ગનું 7મું જહાજ છે, યોગ્ય બાબત છે. સેકન્ડ વિધાન એવું કહે છે કે તેને રશિયાના કેલિનગ્રાડના યંતર શિપયાર્ડમાં લોન્ચ કરવામાં આવ્યું, આ પણ યોગ્ય છે. આ જહાજ અત્યાધુનિક ભારતીય અને રશિયન શસ્ત્રો તથા સેન્સરનું શક્તિશાળી સંયોજન છે, આ બાબતે યોગ્ય કહેવાય. ચોથું વિધાન એવું કહે છે કે આ જહાજ રડારથી બચવા માટે અને પાણીમાં હિલચાલ શોધવા માટે સ્ટીલ્થ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, તો આ બાબતે યોગ્ય છે. માટે ચારે ચાર વિધાન સાચા હોવાથી આપણો આન્સર આવશે ઓપ્શન ડી 1, 2, 3 અને 4. ડેરી સહકાર યોજના સંદર્ભે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? અહીંયા આન્સરની વાત કરેલી છે, ઉપરોક્ત તમામ સાચા છે, એટલે કે ઓપ્શન ડી આપેલો છે. સર્વપ્રથમ વિધાન શું કહે છે? તો કે શ્રી અમિતભાઈ શાહે અમૂલના સ્થાપનાના જે 75મો વર્ષ છે તેની ઉજવણીના પ્રસંગે આ યોજના શરૂ કરી, તો આ વિધાન યોગ્ય છે. આ યોજનાનું ઉદ્દેશ્ય સહયોગથી સમૃદ્ધિ તકના લક્ષ્યને પ્રાપ્ત કરવાનું છે, તો આ પણ વિધાન યોગ્ય છે. આ યોજના દ્વારા ડેરી સહકારી હેઠળ લાયક સહકારી સંસ્થાઓને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, આ વિધાન યોગ્ય છે. આ વિધાન ડેરી સહકારી યોજના સંદર્ભે યોગ્ય હોવાથી આપણો રાઈટ આન્સર શું આવશે? ઓપ્શન ડી આવશે, ઉપરોક્ત તમામ સાચા છે. યુનાઇટેડ નેશન દ્વારા પત્રકારો વિરુદ્ધના ગુનાઓ માટે દંડ માફી સમાપ્ત કરવાના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન બી આન્સર આવશે 2 નવેમ્બર. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ આન્સર આવશે 2 નવેમ્બર. તાજેતરમાં ઇટલીના રોમ ખાતે કેટલામી G20 સમિટ એટલે કે G20 સમિટ 2021નું આયોજન થયું હતું? આનો આન્સર આવશે ઓપ્શન ડી 16મી. ભારત કયા વર્ષે G20 સમિટની અધ્યક્ષતા કરશે? આનો આન્સર આવશે ઓપ્શન બી 2023માં. G20 સમૂહના સભ્ય દેશોમાં નીચેનામાંથી કયા દેશનો સમાવેશ થતો નથી? તુર્કીનો થાય છે, કેનેડાનો થાય છે, શ્રીલંકાનો નથી થતો, દક્ષિણ કોરિયાનો થાય છે, સાઉથ કોરિયાની વાત કરી છે. માટે આન્સર આવશે ડી, શ્રીલંકાનો સમાવેશ થતો નથી. ભારતના પાડોશી દેશોની વાત કરવામાં આવે ને તો એક જ દેશ આવશે, ચાઇના. તેના સિવાય ભારતના કોઈ પણ દેશ G20ના સભ્ય નથી. આગળ છે તાજેતરમાં યોજાયેલા 18મા ભારત આસિયાન શિખર સંમેલનનો યજમાન દેશ કયો હતો? ઓપ્શન એ આન્સર આવશે બ્રુનેઈ.
બરાબર. આ બ્રુનેઈ છે ને એ કેટલા દેશ સાથે સરહદી સીમા ધરાવે છે ને, તે તમારે મને કોમેન્ટ બોક્સમાં આન્સર આપવાનો છે. જો આ ક્વેશ્ચન પૂછવાનો આશય એટલો છે કે તમે જાતે થોડુંક સેલ્ફ અવેર થાવ, તમે જાતે પણ થોડી થોડી વસ્તુ શીખતા થાવ અને જાતે લર્ન કરતા થાવ, બરાબર છે. બાકી બધું તમને કોઈ પણ ટીચર હશે, કોઈ પણ તમને પૂરેપૂરું મટીરિયલ નહીં આપી શકે, તમારે પોતાએ જ પોતાના માટે રસ્તો બનાવવો પડશે, બરાબર છે. આગળ છે, આશિયાની સ્થાપના ક્યાં વર્ષે થઈ હતી. બહુ જ વખત ક્વેશ્ચન પૂછાઈ ગયો છે, ક્લાસ થ્રી માટે તો સરસ ક્વેશ્ચન કહી શકાય, બરાબર. અને આવા ક્વેશ્ચન તમે રિપીટમાં પણ એક્સપેક્ટ કરી શકો છો કે આવા ક્વેશ્ચન સંસ્થાઓ જે હોય છે, વિભાગો, એ પાછા પાછા પૂછી શકે છે. આનો આન્સર આવશે ઓપ્શન બી, 1967. તાજેતરમાં યોજાયેલ ભારત આસિયાન સમિટમાં રાજનેતાઓએ ક્યાં વર્ષને ભારત આસિયાન મિત્રતા વર્ષ તરીકે જાહેર કર્યું છે. ઓપ્શન એ આન્સર આવશે વર્ષ 2022. તાજેતરમાં ગંગા ઉત્સવ ધ રિવર ફેસ્ટિવલ 2021ની કેટલામી આવૃત્તિ શરૂ થઈ. આનો આન્સર આવશે ઓપ્શન બી, 5મી. હવે અહીંયા ગંગા નદીની વાત થઈ છે, તો ગંગા નદીને 4 નવેમ્બર 2008 રોજ રાષ્ટ્રીય રિવર જાહેર કરવામાં આવી હતી, બરાબર, નેશનલ રિવર જાહેર કરવામાં આવી હતી. આગળ વધીએ. તાજેતરમાં ડિસ્ટ્રોયર યુદ્ધ જહાજ વિશાખાપટ્ટનમને ભારતીય નૌસેનાને સોંપવામાં આવ્યું છે. આ જહાજનું નિર્માણ કયા પ્રોજેક્ટ અંતર્ગત થયું છે. ઓપ્શન બી આન્સર આવશે 15B. પ્રોજેક્ટ 15B અંતર્ગતના જહાજોમાં નીચેના પૈકી કયા જહાજનો સમાવેશ થતો નથી. INS બેંગ્લોરનો સમાવેશ થતો નથી. INS વિશાખાપટ્ટનમ, INS મારમગોવા, INS ઇમ્ફાલ અને INS સુરત. આ પ્રોજેક્ટ 15B અંતર્ગત નિર્માણ પામશે અને એમાં પહેલું તો નિર્માણ પામી ચૂક્યું છે. એ કયું છે? તો કે INS વિશાખાપટ્ટનમ. નેક્સ્ટ છે, પ્રોજેક્ટ 15B ને ખાલી જગ્યા ક્લાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કે પ્રથમ એનું જે યુદ્ધ જહાજ બનવામાં આવ્યું છે ને, એ વિશાખાપટ્ટનમ બનાવવામાં આવ્યું છે, માટે તેના પ્રથમ યુદ્ધ જહાજને કારણે તેને વિશાખાપટ્ટનમ ક્લાસ પણ કહેવામાં આવે છે. ઓપ્શન એ આન્સર આવશે. તાજેતરમાં કોણે વિસલ બ્લોવર પોર્ટલ શરૂ કર્યું છે? ઓપ્શન એ આન્સર આવશે IREDA. એનો ફૂલ ફોર્મ શું થશે? ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી ડેવલપમેન્ટ ઓથોરિટી. આગળ છે, ભારતમાં કોના જન્મદિવસનો સપ્તાહ, એટલે કે જન્મદિવસને જે સપ્તાહ હોય એમાં એક દિવસ જન્મદિવસ હોય અને આ જે જન્મદિવસ આવતો હોય એ સપ્તાહ દરમિયાન તકેદારી જાગૃતિ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ઓપ્શન બી આન્સર આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. વર્ષ 2021માં ભારતમાં કુલ કેટલા ખેલાડીઓને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન, એટલે કે ભારતમાં ખેલ ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર, સન્માનિત કરવામાં આવ્યા છે? આનો આન્સર આવશે ઓપ્શન ડી, 12. વર્ષ 2021માં ભારતમાં કુલ કેટલા ખેલાડીઓને અર્જુન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો છે? ઓપ્શન સી આન્સર આવશે 35. વર્ષ 2021માં ભારતમાં કુલ કેટલા કોચને દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? ઓપ્શન એ આન્સર આવશે 5 લાઇફ ટાઈમ 5 રેગ્યુલર કુલ 10. વર્ષ 2021માં ભારતમાં કુલ કેટલા ખેલાડીઓને ધ્યાનચંદ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો ધ્યાનચંદ એવોર્ડથી ખાલી, એટલે આ જે ધ્યાનચંદ એવોર્ડ છે એ અલગ કેટેગરી છે અને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ છે એ અલગ કેટેગરી છે. ધ્યાનચંદ એવોર્ડની માત્રની વાત કરવામાં આવે ને, તો ધ્યાનચંદ એવોર્ડમાં માત્ર ઓપ્શન એ આન્સર આવશે 5, જ્યારે મેજર ધ્યાનચંદ ખેલ રત્નમાં 12. બરાબર, આ વર્ષની વાત કરીએ. ભારતની કઈ યુનિવર્સિટીને તાજેતરમાં મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી એનાયત થઈ છે? ઓપ્શન સી આન્સર આવશે પંજાબ યુનિવર્સિટી. ક્યાં આવેલી છે? તો કે ચંદીગઢ ખાતે. વર્ષ 2021માં મેજર ધ્યાનચંદ ખેલ રત્ન વિજેતા મહિલા ક્રિકેટરનું નામ શું છે? મહિલા ક્રિકેટરની વાત કરીએ, ઓપ્શન એ આવશે સુજ્ઞશ્રી મિતાલી રાજ. નીચેના પૈકી કયા ક્રિકેટરને વર્ષ 2021નો અર્જુન એવોર્ડ એનાયત થયો છે? ઓપ્શન બી આન્સર આવશે શિખર ધવન. મેલ ક્રિકેટરની વાત કરી છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કેટલામી પૂર્વ એશિયા સમિટ, એટલે કે ઈસ્ટ એશિયા સમિટમાં ભાગ લીધો હતો? ઓપ્શન ડી આન્સર આવશે 16મી. આ ઈસ્ટ એશિયા સમિટમાં છે ને આસિયાન વત્તા બીજા 8 દેશ, આ 8 દેશો આ સમિટમાં ભાગ લે છે. અને આજે ઈસ્ટ એશિયા સમિટ હોય છે ને તેની અધ્યક્ષતા આસિયાન દેશના 10 દેશોમાંથી કોઈ એક જ કરે છે, બાકીના 8 દેશોની તેની અધ્યક્ષતા કરવા મળતી નથી.
એ તમારે ધ્યાનમાં લેવાનું છે. આટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. આ 8 દેશોમાં ભારત, ચીન, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, જાપાન, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, સાઉથ આફ્રિકા અને રશિયાનો સમાવેશ થાય છે. આગળ વધીએ. વિશ્વ સુનામી જાગૃતિ દિવસ તરીકે કેવો દિવસ ઉજવાય છે? ઓપ્શન એ આન્સર આવશે 5 નવેમ્બર. તાજેતરમાં યોજાયેલ વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશીપમાં નીચેના પૈકી કયા બોક્સરે બ્રોન્ઝ મેડલ જીત્યો છે? તો આ બોક્સર છે ઓપ્શન એ આકાશકુમાર. તાજેતરમાં COP26નું આયોજન ક્યાં સ્થળે કરવામાં આવ્યું હતું? ઓપ્શન સી આન્સર આવશે. ગ્લાસગો સ્કોટલેન્ડ યુનાઇટેડ કિંગડમ પણ તમે હોય તો આન્સર આપી શકો છો, કારણ કે સ્કોટલેન્ડ છે અને યુનાઇટેડ કિંગડમનો જ ભાગ છે. આગળ છે, ભારત ખાલી જગ્યા વર્ષ સુધીમાં શુદ્ધ શૂન્ય ઉત્સર્જન એટલે કે નેટ ઝીરો ઇમિશન પ્રાપ્ત કરશે? તો ઓપ્શન સી આન્સર આવશે 2070 સુધીમાં. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ COP26માં કરેલી પંચામૃત યોજનાની જાહેરાત મુજબ ભારત કયા વર્ષ સુધીમાં તેની બિન અશ્મિભૂત ઉર્જા ક્ષમતા વધારીને 500 ગીગાવોટ કરશે? ઓપ્શન ડી આન્સર આપેલો છે 2030 સુધીમાં. કયા વર્ષે કોપની પ્રથમ બેઠક યોજાઈ હતી? ઓપ્શન એ આન્સર આવશે 1995માં. હવે આ બેઠક પ્રથમ તો 1995માં યોજવામાં આવી, પણ કોપની જે રચના છે ને એ 1994માં થઈ હતી અને તેની પ્રથમ મીટિંગ ક્યારે ભરાઈ? તો કે 1995માં. અને તેની સ્થાપના યુનાઇટેડ નેશન ફ્રેમવર્ક ઓન ક્લાઇમેટ ચેન્જ, બરાબર, માફ કરજો, યુનાઇટેડ નેશન ફ્રેમવર્ક કન્વર્ઝન ઓન ક્લાઇમેટ ચેન્જ આવશે, બરાબર છે, UNFCCC, બરાબર. આગળ વધીએ. યુનાઇટેડ નેશન દ્વારા યુદ્ધ અને સશક્ત સંઘર્ષમાં પર્યાવરણને નુકસાન અટકાવવા માટેના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? ઓપ્શન સી આન્સર આવશે 6 નવેમ્બર. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે આદિ શંકરાચાર્યની 12 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું? કેદારનાથ, ઉત્તરાખંડ. ઓપ્શન એ આન્સર આવશે. શંકરાચાર્ય દ્વારા સ્થાપિત સારદામઠ ક્યાં સ્થળે આવેલ છે? ઓપ્શન બી આન્સર આવશે દ્વારકા. શંકરાચાર્ય સ્થાપિત ગોવર્ધન મઠ ક્યાં સ્થળે આવેલ છે? ઓપ્શન સી આન્સર આવશે જગન્નાથપુરી. તાજેતરમાં શ્રી ડેવિડ ડ્વેન બ્રાવોએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. તેઓ કયા દેશના પ્રસિદ્ધ ઓલરાઉન્ડર ક્રિકેટર હતા? ઓપ્શન બી આન્સર આવશે વેસ્ટ ઇન્ડિઝ. સો વિદ્યાર્થી મિત્રો, આ હતા આઈસ MCQ ક્વિઝ જે આપણે જોઈ week 45 માટે. જો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળી આવતા વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી કીપ લર્નિંગ. ગોડ બ્લેસ યુ ઓલ.